અહીં આ દાખલાને પાર્શિયલ ફ્રેક્શન એક્સપાન્શન એટલે કે આંશિક અપૂર્ણાંકના વિસ્તરણની રીતે આ દાખલાને ઉકેલીએ. કોઈકવાર તેને પાર્શિયલ ફ્રેક્શન ડિકમ્પોઝિશન પણ કહે છે. અહીં એક રેશનલ એક્સપ્રેશન ડિવાઈડ બાય બીજું રેશનલ એક્સપ્રેશન છે. સૌપ્રથમ તેનું આપણે વિસ્તરણ કરીએ. પાર્શિયલ ફ્રેક્શન એક્સપાન્શનની રીત વાપરતા પહેલા ન્યુમેરેટરની ટર્મ ડિનોમિનેટરની ટર્મ કરતા લોએસ્ટ ડિગ્રી ટર્મ છે કે નહીં તે ચકાસો. અહીં ન્યુમેરેટર અને ડિનોમિનેટરમાં સમાન ડિગ્રી વાળી ટર્મ છે. આથી સૌપ્રથમ ન્યુમેરેટરની ડિગ્રીને ડિનોમિનેટર કરતા નાની બનાવવા માટે એલ્જેબ્રિક ડિવિઝનની રીતે આપણે સાદુરૂપ આપીએ. આપણે રિમાઇન્ડર શોધવા માટે ડિનોમિનેટર વડે ન્યુમેરેટરને ભાગીએ. એક્સ સ્ક્વેર માઇનસ 3x માઇનસ 40 વડે એક્સ સ્ક્વેર માઇનસ 2x માઇનસ 37ને ભાગીએ. અહીં હાઈએસ્ટ ડિગ્રી ટર્મ એક્સ સ્ક્વેરમાં એક્સ સ્ક્વેર એક વખત ગુણાયેલ છે. એક ગુણ્યા આ ટર્મ આપણને એક્સ સ્ક્વેર માઇનસ 3x માઇનસ 40 મળે અને આને બાદ કરતા આપણને રિમાઇન્ડર મળશે. આથી આ માઇનસ માઇનસ પ્લસ અને આ માઇનસ માઇનસ પ્લસ. હવે આ બંને કેન્સલ થઈ જશે. માઇનસ 2x પ્લસ 3x એટલે કે x માઇનસ 37 પ્લસ 40 પ્લસ 3 મળે. આથી આ એક્સપ્રેશન બરાબર 1 પ્લસ x પ્લસ 3 ડિવાઈડ બાય એક્સ સ્ક્વેર માઇનસ 3x માઇનસ 40 મળે. હવે આ જ રીતે જો આપણી પાસે 13/2 હોય અને તેને મિશ્ર સંખ્યામાં ફેરવવું હોય તો ડિનોમિનેટર વડે ન્યુમરેટરને ભાગવું પડે. હવે 2×6 બરાબર 12 અને તેની બાદબાકી કરતા આપણને 1 મળે. હવે આ 1ને 2 વડે ભાગી શકાય નહીં. આથી આ રિમાઇન્ડર મળશે. આ એક્સપ્રેશન બરાબર ન્યુમરેટરમાં કેટલી વખત ડિનોમિનેટર ગુણાયેલ છે તો એ 6 વખત પ્લસ રિમાઇન્ડર બાય ડિનોમિનેટર એટલે કે 1/2. આપણે તેને 6.5 પણ લખી શકીએ જે 6 પ્લસ 1/2ના બરાબર જ છે. અને આ જ રીત આપણે અહીં વાપરી છે. ડિનોમિનેટર એ ન્યુમેરેટરમાં એક વખત ગુણાયેલ છે અને રિમાઇન્ડર આપણને એક્સ પ્લસ 3 મળે છે. આથી 1 પ્લસ એક્સ પ્લસ 3 બાય આ એક્સપ્રેશન મળે. હવે આપણે આ એક્સપ્રેશનમાં જોઈ શકીએ કે ન્યુમેરેટરનો પાવર એ ડિનોમિનેટરના પાવર કરતા ઓછો છે. અહીં હાઈએસ્ટ પાવર 1 છે અને અહીં હાઈએસ્ટ પાવર 2 છે. હવે આપણે પાર્શિયલ ફ્રેક્શન એક્સપાન્શન કરીએ. અહીં આ એક્સપ્રેશનને બે સાદા સ્વરૂપમાં ફેરવ્યું છે જ્યાં ડિનોમિનેટર એ આ લોઅર ટર્મનો ફેક્ટર છે. હવે આપણે આ ટર્મના ફેક્ટર શોધીએ. કઈ બે સંખ્યાનો સરવાળો માઇનસ 3 મળે અને તેમનો ગુણાકાર માઇનસ 40 મળે. તે બે સંખ્યા જુદી જુદી હશે કારણ કે તેમનો ગુણાકાર કરતા માઇનસ મળે છે. તે બે સંખ્યા માઇનસ 8 અને પ્લસ 5 હોઈ શકે. આ એક્સપ્રેશન બરાબર 1 પ્લસ એક્સ પ્લસ 3 ડિવાઈડ બાય એક્સ પ્લસ 5 ઇન્ટુ એક્સ માઇનસ 8. 5 ઇન્ટુ માઇનસ 8 બરાબર માઇનસ 40 અને 5 માઇનસ 8 બરાબર માઇનસ 3. અત્યારે માત્ર આપણે આ ભાગને ધ્યાનમાં લઈને ઉકેલીએ. આ એક્સપ્રેશનને એક્સપાન્ડ એટલે કે વિસ્તરણ કરવાનું છે. આપણે આ એક્સપ્રેશનને બે ફ્રેક્શનમાં એક્સપાન્ડ કરીશું. આથી ફર્સ્ટ ફેક્ટર કોઈ સંખ્યા એ ડિવાઈડ બાય ફેક્ટર એક્સ પ્લસ 5 અને તે જ રીતે કોઈ સંખ્યા બી ડિવાઈડ બાય આ ફેક્ટર એક્સ માઇનસ 8. હવે એ અને બીને એવી રીતે ઉકેલવાના છે જેથી આપણને આ એક્સપ્રેશન મળે. આ બંને એક્સપ્રેશનને ઉમેરતા શું મળે? જ્યારે પણ કંઈક આપણને ઉમેરવાનું હોય ત્યારે કોમન ડિનોમિનેટર હોવું જોઈએ અને કોમન ડિનોમિનેટર એ આ બે ડિનોમિનેટરનો ગુણાકાર છે. એ બાય એક્સ પ્લસ 5 પ્લસ બી બાય એક્સ માઇનસ 8 ઇઝ ઇક્વલ ટુ, કોમન ડિનોમિનેટર લઈએ તો ડિનોમિનેટરમાં એક્સ પ્લસ 5 ઇન્ટુ એક્સ માઇનસ 8. હવે આ એ બાય એક્સ પ્લસ 5 એ ઇન્ટુ એક્સ માઇનસ 8 ના બરાબર છે. જો આપણે આ એક્સ માઇનસ 8 ને કેન્સલ કરીએ તો આપણને ફરીથી એ બાય એક્સ પ્લસ 5 મળે અને તે જ રીતે પ્લસ કોમન ડિનોમિનેટર એક્સ પ્લસ 5 ઇન્ટુ એક્સ માઇનસ 8 અને ન્યુમરેટરમાં બી ઇન્ટુ એક્સ પ્લસ 5 મળે. અને આ ટર્મમાં એક્સ પ્લસ 5 ને કેન્સલ કરીએ તો આપણને આ ટર્મ મળે.
હવે કોમન ડિનોમિનેટર હોવાથી આપણે આ બે ટર્મને ઉમેરીએ, આના બરાબર x પ્લસ 3 ડિવાઈડ બાય x પ્લસ 5 ઇન્ટુ x માઇનસ 8 ઇઝ ઇક્વલ ટુ આ બંને ટર્મનો સરવાળો a ઇન્ટુ x માઇનસ 8 પ્લસ b ઇન્ટુ x પ્લસ 5 હોલ ડિવાઈડ બાય x પ્લસ 5 ઇન્ટુ x માઇનસ 8. હવે ડિનોમિનેટર સમાન હોવાથી આ બંનેને ઉમેરતા આપણને x પ્લસ 3 મળવું જોઈએ. જ્યારે આપણે a અને b ને ઉકેલવાના હોય તો બંનેને સમાન કરવા પડે. હવે ડિનોમિનેટરને અવગણતા આપણને x પ્લસ 3 ઇઝ ઇક્વલ ટુ a ઇન્ટુ x માઇનસ 8 પ્લસ b ઇન્ટુ x પ્લસ 5 મળે. હવે a અને b ને ઉકેલીએ, x ની કઈ કિંમત માટે આ ટર્મ દૂર થશે? જો x ઇઝ ઇક્વલ ટુ માઇનસ 5 હશે તો આ 0 થઈ જશે અને b દૂર થઈ જશે. જો x ઇઝ ઇક્વલ ટુ માઇનસ 5 હોય તો આના બરાબર માઇનસ 5 પ્લસ 3 ઇઝ ઇક્વલ ટુ a ઇન્ટુ માઇનસ 5 માઇનસ 8 પ્લસ b ઇન્ટુ માઇનસ 5 પ્લસ 5 મળે. હવે આના બરાબર માઇનસ 5 પ્લસ 3 એટલે કે માઇનસ 2 ઇઝ ઇક્વલ ટુ માઇનસ 5 માઇનસ 8 એટલે કે માઇનસ 13 ઇન્ટુ a માઇનસ 13 a, અને આ માઇનસ 5 પ્લસ 5 બરાબર 0 થાય, આથી આ કેન્સલ થઈ જશે. હવે બંને બાજુ આપણે માઇનસ 13 વડે ભાગીએ તો આપણને 2 બાય 13 ઇઝ ઇક્વલ ટુ a મળે. હવે તે જ રીતે આ a વાળી ટર્મ્સને દૂર કરવા માટે આપણે x ઇઝ ઇક્વલ ટુ 8 લઈએ. ડાબી બાજુ આપણને 8 પ્લસ 3 11 મળે, ઇઝ ઇક્વલ ટુ a ઇન્ટુ 8 માઇનસ 8 એટલે કે a ઇન્ટુ 0 પ્લસ b ઇન્ટુ 8 પ્લસ 5 એટલે કે 13 b મળે. આથી આના બરાબર 11 ઇઝ ઇક્વલ ટુ 13 b. હવે બંને બાજુ આપણે 13 વડે ભાગીએ તો b ઇઝ ઇક્વલ ટુ 11 બાય 13 મળે. આ રીતે આપણે a અને b શોધી શકીએ. આથી આપણા ઓરિજિનલ ઇક્વેશનમાં a ઇઝ ઇક્વલ ટુ 2 બાય 13 અને b ઇઝ ઇક્વલ ટુ 11 બાય 13 મળે. આ એક્સપ્રેશનનું એક્સપાન્શન ઇઝ ઇક્વલ ટુ 1 પ્લસ 2 બાય 13 ડિવાઈડ બાય x પ્લસ 5 પ્લસ 11 બાય 13 ડિવાઈડ બાય x માઇનસ 8 મળે. આ ફ્રેક્શન બાય ફ્રેક્શન ન રાખવું હોય તો આ 13 ને નીચે લખવું પડે. આ રીતે આપણે આ એક્સપ્રેશનને સિમ્પ્લિફાય કર્યું. હવે તમને એમ પ્રશ્ન થશે કે અહીં એક જ એક્સપ્રેશન છે અને અહીં 3 મળે છે, પરંતુ અહીં આપણે ન્યુમેરેટર અને ડિનોમિનેટરના એક્સપ્રેશનના પાવરને ઘટાડ્યો છે. અને એમ પણ પ્રશ્ન થાય કે શા માટે આવું બધું કરવું પડે? આ એલ્જેબ્રામાં એટલું ઉપયોગી નથી, પરંતુ કલન અને ડિફરન્શિયલ ઇક્વેશનમાં ઇન્ટિગ્રલ અને એન્ટી ડેરિવેટિવ શોધવામાં મદદરૂપ થશે, તથા આનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ અને ઇન્વર્સ ટ્રાન્સફોર્મ એ આના કરતાં વધુ સરળ રીતે ઉકેલી શકાય.